सदानन्दाम्बोधि स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लाम्भोजन्मच्छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहासरुचिरादननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने थी जय स्वामी नारायण सदगुरु निष्कुळानंद स्वामी 64 पदी ग्रंथनी अंदर पद बे एमा छेल्ले आपने सर्व नियम समझावे छे કે જે ભગવાનના સાચા સાધુ છે એના હૃદયમાં ભગવાન અખંડ નિવાસ કરીને રહ્યા છે જેનાથી એના કામ ક્રોધ લોભ આદિ કે એમાં ક્યારેય પણ દેખાતા નથી એવા સંત મળે ત્યારે એને પોતાનું મન અને પ્રાણ સોંપીને એ જેમ વાળે એમ બળવું એવા સંત જેને મળ્યા એનું કામ થઈ ગયું એને શોધીને સેવીએ એવા સાધુ એનું સંશોધન કરી એને સેવવા એની પાસે જ રહેવું એમ નહીં પણ એને સેવવા કહેતા એના ગુણ આપણી અંદર આવે એવી મેળવવા માટે અનુવૃત્તિમાં રહેવું આગળ હવે સ્વામી લખે છે સંતને સેવવાથી કેવું ફળ થાય છે જે સાચા સાધુ છે એને સેવે તો એ કેટલું મોટું કામ કરી રહ્યો છે એ અહીં સ્વામી આ પદ 3ની અંદર લખે છે સાચા સંત સેવે સેવ્યા નાથ સેવ્યા સુર સહુને સેવ્યા મુક્ત મુનિ ઋષિ સાથ બીજા સેવ્યા બહુને એવા સંત જમે જમ્યા શ્યામ જમ્યા સહુ દેવતા જમ્યા સર્વે લોક સર્વે ધામ સહુ થયા તૃપ્તતા એવા સંતને પૂજીને પટ પ્રીતે સુપહેરાવિયા તેને ડાંક્યા સહુના ઘટ ભલા મન બાવિયા એવા સંત મળે મળ્યા સ્વામી ખામી કોય ન રહી કહે નિષ્કુળાનંદ શિષ નામી સાચી સહુને કહી કહે નિષ્કુળાનંદ શિષ નામી સાચી સહુને કહી સ્વામી હવે આ પદની અંદર એવું લખે છે
साचा संत सेवे सेव्या नाथ, सेव्या सुर सहु ने, सेव्या मुक्त मुनि ऋषि साथ, बीजा सेव्या बहु ने। जेने साचा साधुनो सेवन कर्यू, साचा साधु ने सेव्या, एवा व्यक्तिए स्वयं भगवान ने ज सेव्या। एवा व्यक्तिए जेटला देवताओ छे, जेटला ऋषि मुनियो छे आ ब्रह्मांड में, जेटला मुक्तो छे आ ब्रह्मांड में, ए बधाई ने ए सिवाय जे कोई दिव्य मुक्तात्माओ होय, जे दिव्य आत्माओ होय, ईश्वरो होय, ए तमाम ने सेव्या छे। विचार करो, एक साचो साधु एने जो कोई सेवे तो निष्कुळन स्वामीनी चोट एवी छे, निष्कुळन स्वामीनो मत एवो छे, एने भगवान ने सेवी लीधा छे, एने अक्षरधामना तमाम मुक्तों ने सेवी लीधा छे, एने तमाम ऋषि मुनियों ने सेवी लीधा छे, एने तमाम ईश्वरों ने सेवी लीधा छे, आ ब्रह्मांड के ब्रह्मांडनी पर धामों में रहेला तमाम मुक्तों ने धामाधिपत्योनु एने सेवन करी लीधुं, फक्त एक साचो साधु मळे तो। एक साचा साधुनी किंमत केटली बधी महान हशे, केटली महान हशे। शास्त्रों में एवुं लखानुं, लाख मानस भेड़ा करो त्यारे मारे भगवानना मार्गे के धर्मना मार्गे चालवुं छे एवो विचार करवावाळो एक निकळे। केटला मानस? लाखमांथी एक। एवा विचार करवावाळा लाख भेगा करो ने त्यारे धर्मना मार्गे चाले ने एवो एक ज निकळे। एवा लाख भेगा करो धर्मना मार्गे चालवावाळा त्यारे साधुनो समागम करीने साधुनी आज्ञा प्रमाणे ने साधुनी वात प्रमाणे मारे जीववू छे एवो संकल्प करवावाळो एक निकळे। एवा लाख भेगा करो त्यारे साधुनी वात प्रमाणे ने शास्त्रनी वात प्रमाणे चाले एवो एक निकळे। एवा लाख भेड़ा करो त्यारे भगवान सिवाय बीजू बधु खोटू छे एवं समझवावाड़ो एक निकले। एवा लाख भेगा करो त्यारे भगवान सिवायनु आ खोटू छे एवं समझीने संसारनो त्याग करवानी इच्छा थाय एवो एक निकले। इच्छा थाय एवा एक हजार भेगा करो त्यार पछी एमाथी साधु थवा निकळे एवो एक निकळे। एवा साधु थवावाळा एक जे छे एवा हजार भेगड़ा करो त्यारे साधु थईने रे एवो एक निकळे। बाकी थवा आव्यो होय पण रही ना के जतो रहे एवो एक निकळे साधु थईने रे। एवा हजार साधु भेगड़ा करो त्यारे धर्मामृत शिक्षापत्रीने निष्काम शुद्धि प्रमाणे वर्तवू छे अने ए प्रमाणे वर्तवानी रीत जानता होय, जीवन जीवता होय ने एवो एक निकळे। हजार साधु भेड़ा करो त्यारे अने एवा हजार धर्मामृत प्रमाणे वर्तवावाळा भेड़ा करो त्यारे संपूर्ण एनी आज्ञामां वर्ती शके एवो एक निकळे। अने एवा हजार भेड़ा करो त्यारे भगवाननी मूर्तिनी स्मृति राखवावाळो एक निकळे। अने एवी हजार स्मृतिने राखवावाळा साधु भेड़ा करो त्यारे भगवाननी अंदर अखंड रह्यो होय अने अखंड वृत्ति राखतो होय एवो एक निकळे। बोलो, एने एकांतिक भगवानना परम एकांतिक सत्पुरुष कहेवाय। एवा जे सत्पुरुष, एवा जे साधु ए जेने मळ्या એને બધાય મુક્તોને સેવી લીધા, એને સ્વયં ભગવાનને સેવી લીધા। એને ભગવાન મળ્યા કે એવા સાધુ મળ્યા, બે એક હરખું જ છે। એને સ્વયં ભગવાન મળી જાય કે પછી એવા ભગવાનના જે ઓલિયા પુરુષ મળી જાય, બે સમાન જ છે। એને કોઈ એવી અફસોસ રાખવાની જરૂર નથી। જેને આવા સાધુ મળ્યા હોય એને એવું કોઈ અફસોસ રાખવાની જરૂર નથી કે હવે મને ભગવાન ક્યારે મળશે। જે મળ્યા છે એને પામી જઈએ ને એટલે ભગવાનને પામી જવાય। જો એવા મોટા સાધુ
એને સેવવાથી ભગવાનને સેવ્યાનું ફળ થતું હોય તો એવા મોટા સાધુ એને પામવાથી ભગવાનને પમાય, એવા મોટા સાધુ એને રાજી કરવાથી ભગવાન રાજી થાય, એવા મોટા સાધુ એની આજ્ઞામાં વર્તવાથી ભગવાનની આજ્ઞામાં વર્તાય, એવા મોટા સાધુ એની સેવા કરવાથી ભગવાનની સેવા થાય. કારણ કે અહીં નિષ્કુળાન સ્વામીનો એક રણકાર છે, અને નિષ્કુળાન સ્વામી પોતાનું નથી કહેતા, નિષ્કુળાન સ્વામી તો સત્પુરુષ છે, પોતાનું કહે તો પણ એમનો શબ્દ એ શાસ્ત્ર છે, પરંતુ સ્વામી પૂર્વેના તમામ શાસ્ત્રોની શાખ લઈને કહે છે, વચનામૃતના અનુસંધાને કહે છે. એવા સાચા સંત સેવે સેવ્યા નાથ, સેવ્યા સુર સહુને, બધાય દેવતાને સેવી લીધા, બધાય મુક્તોને સેવી લીધા. સેવ્યા મુક્ત મુનિ ઋષિ સાથ, બીજા સેવ્યા બહુને, કોઈ રહી ના જાય. બોલો, હવે આટલા બધાને સેવવા જવું સારું કે એકને ગોતીને સેવી લેવા હારા? એકને ગોતીને સેવી લેવા હારા. આપણે 50 આઈટમ જમવી છે અને 50 આઈટમ 50 દેશોમાં અલગ અલગ જગ્યાએ છે. એક આઈટમ આ દેશમાં, એક આઈટમ આ દેશમાં, એક આઈટમ આ જગ્યાએ, એક આઈટમ આ જગ્યાએ. કોઈક વસ્તુ આપણે ખરીદવી છે, 50 વસ્તુઓ ઘર માટે, અલગ અલગ દેશમાં એ છે. પણ કોઈક સ્ટોર એવો છે અહીં અમેરિકામાં કે જે સ્ટોરની અંદર એ 50-50 દેશની વસ્તુઓ કે જે કંઈ આપણે જોઈએ છે, એ જમવાનું, રાખવાનું, ઘરમાં કંઈ પણ જોઈએ છે, કપડાં જોઈએ છે, એ બધી વસ્તુ એક જ સ્ટોરમાં સ્ટાન્ડર્ડ કંપનીનું એ દેશોનું મળે છે. તો આપણે 50 દેશમાં લેવા જશું ટિકિટ ખર્ચીને, કે એક સ્ટોરની અંદર મળે ત્યાંથી લઈ લઈએ, એક સ્ટોરમાંથી. એમાં પણ એક સ્ટોર આપણે રહીએ છીએ ન્યૂજર્સીની અંદર, અને એક સ્ટોર છે શિકાગોમાં, એક સ્ટોર છે જોર્જિયામાં, અને એક સ્ટોર છે ન્યૂજર્સીમાં. તો કયા સ્ટોર પાસે જશું? ન્યૂજર્સીમાં જશું. ન્યૂજર્સીની અંદર પણ આપણે રહીએ છીએ રેરિટનમાં, અને એક સ્ટોર છે એડિસનમાં, બીજો સ્ટોર છે આગળ ક્યાંક બીજા ટાઉનમાં, ટ્રેન્ટનમાં છે. અને આપણને રેરિટનની અંદર પણ સ્ટોર છે, ટ્રેન્ટનમાં પણ છે, અહીં પણ છે. પ્રાઇઝમાં કોઈ ફેર નથી, વસ્તુ એકની એક છે, એક જ સ્ટોર છે. તો આપણે ક્યાં જશું? રેરિટનમાં. રેરિટનની અંદર પણ 2 માઇલ દૂર સ્ટોર છે, અને એક આપણે અહીં રહીએ છીએ એની સામે જ છે એક્ઝેક્ટ. તો ક્યાં જશું? સામે જ જશું. બસ, સાચા સંતને સેવવાથી બધાય સેવાઈ જાય છે એનું આ ટૂંકું ટચ દ્રષ્ટાંત છે. સાચા સાધુને જે મળી જાય, જો આપણને અક્ષરધામનો જે મુક્ત છે, હજારો મુક્તો આ પૃથ્વી પર આવ્યા, પણ એક આપણને ગુરુજી જેવા સદગુરુ રૂપી એક મુક્તનો ભેટો થઈ ગયો, અને એના દ્વારા આપણને મહારાજની સર્વોપરિતા ઓળખાની, મહારાજના સ્વરૂપમાં આપણને રોજ પ્રીતિ થતી હોય, ધર્મ નિયમના માર્ગે આપણે આગળ વધતા હોઈએ, આપણને શાસ્ત્રોની અંદર દિવસે ને દિવસે રસ જાગતો હોય, આપણે આપણા આધ્યાત્મિક માર્ગનું આપણે રોજ અંતર કાપતા હોઈએ, બસ પછી એક જગ્યાએ ગુણાદિતાનંદ સ્વામી કે અમારી ભેડા રહે છે ને બીજે માલ માને છે ને વાત મનાય નહીં. એક વસ્તુ નક્કી છે, પહેલાં તો નક્કી કરવું કે મને મળ્યું છે સાચું છે. જીવને ઘણીક વખત એની દ્વિધામાં જ એની અડધી જિંદગી ઉપર જતી રહે. પહેલાં તો નક્કી કરવું કે મને મળ્યું એ સાચું છે. 10 વખત નહીં, 100 વખત પોતાના જીવને પૂછી લેવું કે તું બરાબર નક્કી કરીને કહે છે કે સાચું છે. જો સાચું છે તો હવે બધું જગ્યાએથી આંધળો થઈ અને હાચાને સેવવામાં ટાઈમ વધારે કાઢ, એમાં બુદ્ધિ વધારે લગાવ. પણ સેવે થોડાક સેવે અને થોડીક બુદ્ધિ દોડાઈને પાછો દૂર જાય, થોડુંક સેવે ને પાછો બુદ્ધિ દોડાઈને દૂર જાય, તો કોઈ દિવસ ફળ થાય નહીં. પક્ષી ઈંડાને સેવે ત્યારે ઈંડું થોડી વાર દૂર જતું રહે, પછી પાછું આવે, થોડી વાર દૂર જતું રહે, પાછું આવે, તો એમાં કોઈ દી ઈંડું સેવાય નહીં. એમ એક જગ્યાએ કોઈ પણ, એવું જરૂરી નથી આ જ જગ્યા
જ્યાં પૃથ્વીના પટળ ઉપર સાચા સંત દેખાય, જ્યાં આપણે વળગવાની આપણને મહારાજ પ્રેરણા કરે, એવા એક સાચા સાધુમાં એક નિષ્ઠાથી કોઈ પણ પ્રકારના સંકલ્પ વિકલ્પે રહિત થઈ બુદ્ધિના ડોળને બાજુ પર મૂકી એવા સાધુને વ્યક્તિએ સેવી લેવા જોઈએ. આધ્યાત્મિક માર્ગ બુદ્ધિનો વિષય નથી, સેવી લેવા જોઈએ. આંખ બંધ કરીને સેવી લેવા જોઈએ. અને એક વસ્તુ પણ ધ્યાન રાખવી, સાચા સંત એક ન હોય, સાચા સંત ઘણા હોય. મહારાજના મહામુક્તો આ પૃથ્વી પર ઘણા કાવતા હોય, પરંતુ એ દરેક મહામુક્તોની રુચિ અલગ અલગ હોય. કોઈક જગ્યાએ રુચિભેદના કારણે એમની કલ્યાણ કરવાની રીત પણ જુદી જુદી હોય, અને એને જો સમજવાની અંદર આપણે ગાફલ બનીએ તો એને સમજવામાં આપણે દ્વિધામાં પડીએ તો ક્યારેક કલ્યાણના માર્ગમાં વિઘ્ન આવે. વસ્તુ એક જ છે કે અહીંથી ઇન્ડિયા જવું છે તો આપણે જો કતાર એરલાઇનમાં બેસીશું તો એ દોહા થઈને લઈ જશે, ઇતિહાદમાં બેસીશું તો અબુધાબી થઈને લઈ જશે, એર ઇન્ડિયામાં બેસીશું તો મુંબઈ થઈને અમદાવાદ લઈ જશે, પણ લઈ જશે ભારત, વાત નક્કી છે. પછી દ્વિધામાં પડીએ કે આ પ્લેનોનું ખરેખર સાચું કયું હશે, એક દોહા જાય છે, એક અહીં જાય છે, બ્રિટિશ હોય તો લંડન જાય છે, આમાં સાચું શું આરું, ક્યાંથી ક્યાં જતું હશે ને કેમ એવું, પેલો 20 કલાકમાં પહોંચાડે ને ઓલો 18માં 12માં, તો એ દ્વિધામાં ઇન્ડિયા ના પહોંચે, અહીં ઘરમાં જ પોટલું વાળીને પાછો બેસે, પણ નક્કી કરે કે મારે એક એરલાઇનમાં બેસી જવું છે ને જતું રહેવું છે બસ. પછી એર ઇન્ડિયામાં બેઠો હોય, હવામાં ઉડતો હોય, પછી એને વિચાર આવે, ઓહો એર ઇન્ડિયા તો 22 કલાકે ને કતાર તો 18 કલાકે, લાવો દરવાજો ખોલો, અત્યારે કતારમાં બેહવું છે ઉપરથી, તો મરે, તો શું થાય, મરે. કલ્યાણના માર્ગની અંદર પણ બહુ આ વસ્તુ જરૂરી છે. બધી એરલાઇનો તમે રિસ્પેક્ટ આપો, બધી ભારત પહોંચાડે છે, પણ મારે ટિકિટ શાની લીધી છે, એર ઇન્ડિયાની, એટલે મારે બેહવાનું શામાં છે, એર ઇન્ડિયામાં. હવે કોઈક વખત લેટે પડે, કોઈ વખત પ્લેન ખોટકાનું હોય, કોઈ વખત કોઈ ગાંડો માણસ આવી ગયો હોય તો 2 કલાક લેટ થયું. હવે 2 કલાક લેટ થયું અને આપણી જોડેવાળો કે ના ના હું તો જ્યારે હોય ત્યારે આ જ એરલાઇનમાં જઉં છું એટલે ટાઈમે પહોંચી ગયો, પછી આપણે એમ કહીએ કે લો આ વખતે આવું થયું, આ વખતે આવું થયું, હવે તો આમાં બેહવું જ નથી, હવે કતારમાં જઈને બેઠા, હવે એમાં એક ગાંડો આવી ગયો, આમાં 2 જ કલાક લેટ થયું હતું, આમાં 20 કલાક લેટ થયું. આવે વસ્તુ એવી છે, જ્યાં આપણને ભગવાને રાખ્યા હોય અને એ જો સાચી જગ્યા હોય, બહુ વિચારણીય છે મુમુક્ષુ માટે, જ્યાં આપણને ભગવાને રાખ્યા છે, જ્યાં આપણે છીએ એ જો સાચું પાત્ર છે ને સાચી જગ્યા છે, તો આ લોકના વ્યવહારોથી ક્યારેય પણ એનું મૂલ્યાંકન કરવું નહીં. કારણ કે કોઈક વખત એવું થાય, કોઈ ભગવાનના મોટા પુરુષ હોય આ સત્સંગમાં કોથળા પર બેહીન ધામમાં જતા રહ્યા છે અને 5 માણસે ઓળખી નથી શક્યા, અને ઘણાક મોટા પુરુષો એવા થયા જેની પાછળ હજારો ને લાખો વ્યક્તિઓ ફર્યા છે, ઘણાક મોટા પુરુષો એવા થયા જે લોક સંપર્કથી હંમેશા દૂર રહ્યા છે તો એને કોઈ નથી ઓળખી શક્યું, ઘણાક એવા અકડ રહ્યા છે કે લોક સંપર્કમાં રહ્યા છે તો પણ એ એવી રીતે વર્ત્યા છે કે સામેવાળો એને બહુ મોટા છે એવું ન જાણી શકે એવી રીતે વર્ત્યા છે, એવું પણ છે. અને ઘણાક મોટા પુરુષો એવા છે કે જેને એટલા ઐશ્વર્ય અને પ્રતાપ અને એટલા પરચાઓ પૂર્યા છે કે હજારો લોકોને હા પડી જાય કે આ મોટા પુરુષ જ છે. આવું બધું બહુ પ્રકારની રીતોથી એ આવતા હોય. આવે આપણે જેવા સામાન્ય જીવ આપણી બુદ્ધિથી મૂલ્યાંકન કરીએ કે જેની પાછળ 1 લાખ માણસ ફરે એ મોટા, અથવા આપણે એવી રીતે મૂલ્યાંકન કરીએ કે જેની પાસે બહુ શિષ્યો હોય એ મોટા, અથવા તો આપણે એવી રીતે મૂલ્યાંકન કરીએ કે આ લોકની અંદર બહુ પ્રકારનું કરે એ બહુ મોટા, અથવા તો આપણે એવી રીતે મૂલ્યાંકન કરીએ કે બહુ પરચા પૂરે એટલે બહુ મોટા, આ એક પણ પ્રમાણ આપણી બુદ્ધિનું ચાલે એવું નથી. સાચા સાધુ માટે 64 લક્ષણો શ્રીમદ સત્સંગી જીવનમાં લખાના, શ્રીમદ ભાગવતમાં 30 લક્ષણો લખાના, ટૂંકા શ્રીજી મહારાજે 5 વર્તમાન અને પોતાની સર્વોપરી ઉપાસનાની બાબતની વાત કરી. આટલું જ્યાં દેખાય ત્યાં,
એવા મોટા પુરુષ કોથળા પર બેઠેલા હોય, પ્રવચન કરતા હોય, ન કરતા હોય, આ લોકની અંદર કોઈ મોટા કાર્યો સોનાના શિખરો કરતા હોય, ન કરતા હોય, એમની પાસે ચાહે એક પણ શિષ્ય ન હોય, ચાહે 1000 શિષ્યો હોય, ચાહે 1,00,000 માણસ ફરતું હોય એની પાછળ, ચાહે એક પણ વ્યક્તિ ફરતું ના હોય, ચાહે એના મોટા અંક છપાતા હોય કે ચાહે એનો એક પણ અંક છપાતો ના હોય, પણ જેમાં આવા કલ્યાણકારી ગુણ રહેલા છે એ પૃથ્વીના પટળ ઉપર નહીં, આ બ્રહ્માંડ કે બ્રહ્માંડની પર કોઈ પણ જગ્યાએ બેઠેલા છે, એ મહામુક્ત ભગવાનના મોટા સાધુ છે. એને સેવવા જોઈએ, જે મળે જ્યારે મળે આપણને મળી જવું જોઈએ. મરતા પહેલાં સાચા સાધુ મળી જવા જોઈએ, આ જરૂરી છે. કયા મળવા એ જરૂરી નથી, પણ મરતા પહેલાં એક સાચા સાધુની ઓળખાણ થવી જોઈએ, જે આપણી નજરની સામે હોય, જે આપણને રોકટોક કરી શકતા હોય, જે આપણને મોક્ષના માર્ગે ચલાવી શકે એવા હોય, એવા સાધુની ઓળખાણ કરીને એમાં વળગવું જોઈએ. અને એ મળ્યા હોય એમાં પછી પૂર્ણ સંતોષ થઈ જવો જોઈએ, કંઈ અપૂર્ણપણું ના લાગવું જોઈએ કે હજુ મારે આમ બાકી છે, આમ બાકી છે, આમ બાકી છે, કાંઈ નહીં. એ મળ્યા છે મને ભગવાન જ મળ્યા છે ને, એ મળ્યા છે મને ભગવાન જ એ રૂપમાં મળ્યા છે ને, ભગવાન એમાં રહીને અખંડ રહીને મને ઉપદેશ આપે છે ને, ભગવાન એમાં અખંડ રહીને મને સુખ આપે છે ને. આવો વિચાર કરીને બહુ દ્રઢ મન કરીને ગોપાળન સ્વામીએ કીધું, જે સત્પુરુષ મળ્યા હોય એનો પણ ઠેરાવ કરવો, ઠરાવ કરવો પડે. પછી ઠરાવ કર્યા વિના ગમે ત્યાં માથું રોજ ઉઠીને ઘસે તો ઠરાવ કર્યા વિનાને ક્યારેય પણ, હા, ભગવાનના જેટલા મોટા પુરુષો હોય, આપણને ગુરુજીના રૂપમાં કોઈ મોટા પુરુષ મળ્યા તો બીજા મોટા પુરુષો હોય એનો આદર સત્કાર, એના પ્રત્યેનો ભાવ, પૂજ્ય ભાવ, એ બધું જ આપણને રહેવું જોઈએ. પણ આપણે જે જગ્યાએ હોઈએ ત્યાં રહીને રહેવું જોઈએ, એવી રીતે રહેવું જોઈએ. એ રીત છે કલ્યાણની. પૂજ્યપાદ ગુરુજીએ કેટલા મોટા મોટા સદગુરુ સંતોને રાજી કર્યા, એમ હમણાં શિક્ષાપત્રી ભાષ્યની કથા દરમિયાન ગુરુજીએ કીધું હતું. પણ ગુરુજીને એમના જે ગુરુજી દાદા ગુરુજી, એમના દ્વારા આવા મોટા પુરુષો, એનો યોગ એમને થયો એવું ગુરુજી પોતે કબૂલે છે, તો એમને ક્યારેય પણ પોતાને મળેલા મોટા પુરુષ એમાંથી હેત ના ટળ્યું, એમાં ન્યૂનતા ન લાગી. એમને મોટા મોટા એવા એવા પુરુષોને સેવ્યા, એવા એવાના દર્શન કર્યા છે. જૂનાગઢની અંદર કૃષ્ણ વલ્લભાચાર્ય સ્વામી એટલા સમર્થ અને એટલા એટલા ચમત્કારી પુરુષ હતા. શ્રીજી મહારાજનું ખાપાનું ચિહ્ન આમ ટપલી મારીને બતાવે એવા હતા. એક અવતાર જેટલું કાર્ય આજે જે એ સ્વામીને મળેલા છે, જે સંતને મળ્યા છે, કેવા સ્વામીને તો નહોતી ઈચ્છા, એમના નામે મંદિરો થયા છે મોટા. એમના એવા મોટા સંત ગુરુજી એમની 3-3 વર્ષ સુધી સાથે રહીને સેવા કરી, એમને જેવા પરચાઓ બતાવ્યા, જેવા ઐશ્વર્યો બતાવ્યા કે એમના જેટલા હશે કદાચ દાદા ગુરુજીએ એમાંનું 10મા ભાગનું પણ નહીં બતાવ્યું હોય. પરંતુ ગુરુજીએ ઓલા મોટા પુરુષની સેવા કરવાનો અવસર આવે તો એમને પણ રાજી કર્યા, પણ પોતાને જે મળ્યું છે એનો હંમેશા એ ભાર રાખ્યો કે આ મને મળ્યા છે એટલે મને આવા મોટા પુરુષોનો યોગ થયો છે, આ મને મળ્યા હતા એટલે મને આટલા બધાનો યોગ થયો છે. મોટા પોતાના જીવનથી આપણને સર્વને શીખવાડે છે, આપણને સર્વને દ્રષ્ટિ, કારણ કે મોટાનું જીવન એ જ આપણું માટે સંદેશ છે મોટો, કે પોતાને જ્યાં મળ્યું છે, જે મળ્યું છે સાચું છે, જો સાચું છે તો, સાચું છે તો ત્યાં આગળ પૂર્ણ કામ થઈને રહેવું. ત્યાં પછી એવી એવો વિચાર ના કરવો કે ઓહો આ જગ્યાએ આમ થાય છે તો અહીં કેમ નહીં, આમ થાય છે તો અહીં કેમ નહીં, એમ નહીં. જ્યાં છીએ ત્યાં સંતોષ, સંતોષ બધી રીતે સંતોષ મોટા પુરુષ મળ્યા પછી થવો જોઈએ. કોઈને સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી મળ્યા હોય, કોઈને પ્રેમાનંદ સ્વામી મળ્યા હોય, કોઈને મુક્તાનંદ સ્વામી મળ્યા હોય, કોઈને બ્રહ્માનંદ સ્વામી મળ્યા હોય, કોઈને નિત્યાનંદ સ્વામી મળ્યા હોય, તમામ સત્પુરુષો કલ્યાણના દાતા છે, કલ્યાણના દાતા છે. પણ જેને જે મળ્યા હતા ને એને એને સંપૂર્ણ સેવ્યા ને ત્યારે એમાં ગુણ આવ્યા. ખેંગાર ભગત હતા ખોલડિયાદના, તો ખેંગાર ભગતે ચૈતન્યાનંદ સ્વામીને સેવ્યા હતા. તો ખેંગાર ભગતની અંદર સમજણ કેવી આવી કે જ્યારે કડિયાના પગાર ચડી ગયા મહારાજને,
તો ભગા દોષી કાચા પડ્યા, ઉમરેઠના ભક્તોય કાચા પડ્યા. એ સમયે મહારાજના અભિપ્રાયને ખેંગાર ભગત સમજ્યા અને મહારાજ તરત બોલ્યા કે ખેંગાર ભગતને કોનો સમાગમ? ત્યારે સંતોએ કીધું કે એ દેશમાં ચૈતન્યાનંદ સ્વામી ફરે છે એટલે સમાગમ ચૈતન્યાનંદ સ્વામીનો છે. મહારાજ રાજી થયા. કહો સાધુને સેવે ને એટલે સાધુનો સાધુ થકી અમારો અભિપ્રાય જણાય. એમ એવું છે, સાધુને સેવવા પડે, જે મળ્યા છે એમાં પૂર્ણપણું માનીને સેવવા પડે. સાચા સંત સેવે સેવ્યા નાથ, સેવ્યા સુર સહુને. એને જો પોતાને મળ્યું છે એમાં પૂર્ણપણું મનાય ને તો જ સેવી શકે. એને અપૂર્ણપણું મનાય તો એ સેવી શકશે નહીં, કારણ કે સેવી જ ના શકે. એને અસંતોષ છે, અપૂર્ણપણું છે, એ કેવી રીતે સેવી શકશે? અને સેવશે નહીં એટલે મોટાના ગુણ એમાં આવશે નહીં. મોટાના ગુણ આવશે નહીં એટલે પછી એ વિચારશે કે જોયું, મને હજુ કશું એવું મળ્યું નથી, પણ નથી મળ્યું તો તારી સામે જ આ બીજાને કેમ મળ્યું ને? એક જ શિક્ષક ક્લાસની અંદર 15 વિદ્યાર્થીને ભણાવે છે, એમાંથી 10 વિદ્યાર્થી ટોપ લેવલના 95+% લાવે છે અને 5 વિદ્યાર્થી 90+ લાવે છે, તો એમાં વાંક કોનો? શિક્ષકનો નહીં, વિદ્યાર્થીનો. એને શિક્ષકને સેવવામાં ખામી છે. એવી રીતે એક મોટા પુરુષ છે, કોઈ પણ જગ્યાએ છે, એમની પાસે રહેલા 5, 25, 50, 100, 5000, 5 લાખ મુમુક્ષુ હોય, એમાંથી 50 મુમુક્ષુ અતિ ઉત્તમ કક્ષાને પામી ગયા અને બીજો ન પામ્યો. હવે એ અસંતોષી હતો કે મને તો હજુ બરાબર મળ્યું નથી, આ નથી તે નથી, એટલે ના હરખું સેવી શકે એવા મોટા પુરુષને? ના એની અનુવૃત્તિમાં રહી શકે, તો એને એવી પ્રાપ્તિ ન થઈ. પછી એને દોષ હતો, વધારે દોષ આવે કે મને તો કાંઈ મળ્યું પણ કાંઈ ના મળ્યું. એમાં દોષ કોનો છે? એનો પોતાનો જ છે. જ્યાં છીએ ત્યાં સંપૂર્ણ રીતે એને સેવી લે. હવે કોઈ એવો હોય કે મારે તો અમેરિકાની અંદર એ પીઆર થવું છે, કેનેડામાંય પીઆર થવું છે અને લંડનમાંય પીઆર થવું છે, ત્રણેવ જગ્યાએ પીઆર થવું થવાય, ત્રણેવના સિટીઝન થવું છે મારે? ના ભાઈ, નક્કી કર, નક્કી કર. ત્રણેવ દેશ સારા છે, ત્રણેવમાં સેફ્ટી છે, ત્રણેવની અંદર સારું છે. વિદેશમાં રહેવું છે તો ત્રણેવ દેશ સારા છે, ત્રણમાંથી એક નક્કી કર તારે કયા દેશની નાગરિકતા જોઈએ છે. પછી કેમ કે મારે તો કેનેડામાંય એપ્લાય કરું, અમેરિકામાંય એપ્લાય કરું, લંડનમાંય એપ્લાય કરું, તો એકેય દેશનો થાય નહીં, પાછો ભારત જાય, પાછો ભારત જાય અને વાંક ત્રણેવ દેશનો કાઢે. ત્રણેવ દેશનો વાંક નથી, વાંક તારી વિચારધારાનો છે. એમ સાચા સાધુ જ્યારે મળે છે ત્યારે વાંક આપણી વિચારધારાનો છે, સાચા સાધુનો નથી. આ મુમુક્ષુ માત્ર મારે અને તમારે હંમેશા યાદ રાખવું, વાંક આપણી વિચારધારાનો છે. આપણી જો વિચારધારામાં ખામી હશે, આપણે જો કમ્પેરિઝનમાં જીવતા હોઈશું, તો મેં કીધું એમ કે આમાં તો આ સત્સંગમાં તો મોટા પુરુષો બહુ પ્રકારના જ, ગોપાળાનંદ સ્વામીએ રોજ પરચા જ પૂર્યા, મુક્તાનંદ સ્વામીએ કોઈ એવા પરચા નથી પૂર્યા. કેવી રીતે મૂલ્યાંકન કરશો કોણ મોટા ને કોણ નાના? કેવી રીતે મૂલ્યાંકન કરશો? કોણ આમાં કોણ પરમ એકાંતિક? શું ગોપાળાનંદ સ્વામી પરમ એકાંતિક તો મુક્તાનંદ સ્વામી નહોતા? શું એ ઉત્તમ નિર્કલ્પ નિશ્ચયવાળા મુક્ત હતા તો મુક્તાનંદ સ્વામી નહોતા, પ્રેમાનંદ સ્વામી નહોતા, નિષ્કુળાનંદ સ્વામી નહોતા? એવું નથી. પુરુષોત્તમ નારાયણને જ્યારે જે મુક્ત દ્વારા જે પ્રકારનું બતાવવું હોય, જે પ્રકારનું કાર્ય એને સોંપ્યું હોય, એ પ્રકારથી એ મોટા પુરુષો કલ્યાણના માર્ગે મુમુક્ષુને ચલાવતા હોય. હવે એ જો રીતને આપણે જાણતા ન હોઈએ, નથી સમજી શકતા ને, તો કંઈ વાંધો નહીં, ત્યાં માથું નમાવીને બે હાથ જોડીને રહીએ તો વાંધો નહીં, પણ ત્યાં જો બુદ્ધિ દોડાવીએ અને કમ્પેરિઝનનું પલ્લું લઈને જો આપણે મંડી પડીએ 500 ગ્રામ 250 ગ્રામ ને કિલો, તો કેવી દશા થાય? એકેય દેશનો સિટીઝન થાય નહીં એવી દશા થાય. માટે એક વસ્તુ નક્કી છે, જ્યાં હોઈએ ત્યાં આપણને સંપૂર્ણ સંતોષ થવો જોઈએ, અને જ્યાં રહીએ ત્યાં સંતોષ ન થાય એવું હોય તો સંતોષવાળું પાત્ર ગોતવું પડે. અને સંતોષ જ્યાં રહીએ ત્યાં સંતોષ, જે પ્રકારથી આપણને સુખ થતું હોય ત્યાં જઈને પણ સંતોષ. આ ભગવાન
આ ભગવાનના મોટા સાધુ મળ્યા, બસ હવે મારે કશું જ કરવું રહ્યું નથી, એમને સેવવા છે, એમની આજ્ઞામાં રહેવું છે, એ કેમ કરવું છે અને મારા જીવનને પૂર્ણ કરવું છે. આવું આપણને સંતોષ હૃદયમાંથી ઓળકાર આવવો જોઈએ. ઓલામાં શું ઓળકાર જ ના આવે, અસંતોષ એટલે ઓળકાર આવે જ નહીં, મને બહુ મોટી પ્રાપ્તિ થઈ છે, આ બહુ મોટી વસ્તુ મળી છે, એવો ઓળકાર ના આવે. રોજ અસંતોષ રહે, રોજ ખામી રહે. આજે આપણા કેટલા ભગવાનના ભક્તો છે કે એને એ કેટલા દૂર રહેતા હશે, દૂર રહેતા હશે અને રસ્તા વચ્ચે ઘણા બધા દેવસ્થાનો આવતા હશે અને બધી જગ્યાએ કાંઈ બધું, કેટલીક જગ્યાએ સારું પણ હશે, સારા સત્પુરુષો પણ હશે, પણ એને એક જગ્યાએ બરાબર એનું લાગી ગયું છે મન, તો એ રીતે એને સેવે છે. કોઈક મોટા મોટા સદગુરુ સંતો છે, એમની પાસે રહીને ભજન કરે છે ભગવાનના ભક્તો, અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ રહીને ભજન કરતા હોય, તો એ બરાબર છે, એ બિલકુલ ખોટું નથી. પોતાના સદગુરુની નિષ્ઠા રાખી, પોતાના સદગુરુની આજ્ઞા મુજબ બધું કરવું, પોતાના સદગુરુની આજ્ઞા મુજબ બધી રીતે જીવન જીવે અને કોઈ દિવસ જીવનમાં કોઈ પ્રોબ્લેમ ઊભો ના થાય. સાચા સંત સેવે સેવ્યા નાથ, સેવ્યા સુર સહુને, એકને જ સેવી લેવાના, એટલે બધા સેવાઈ જાય, બધું જ કામ એકને જે રાજી કરે ને, કોઈ પણ એક મોટા પુરુષ હોય એને એકને રાજી કરવા પાછળ જે મત હે ને, એની ઉપર જેટલા પૃથ્વી પર મોટા પુરુષો એ સમયે હોય, ભવિષ્યમાં બીજા મોટા પુરુષો પૃથ્વી પર આવવાના હોય, એ બધાય એની પર રાજી થાય. જેને પોતાને મળેલા એક મોટા પુરુષને રાજી કર્યા હોય, જીવથી રાજી કર્યા હોય, એ ખરેખર સાચા અને મોટા પુરુષ હોય, આ મુમુક્ષુ ખરેખર સાચો હોય, તો એ એકને રાજી કરે ને તો એને બધાનો રાજીપો મળે. જેટલા મોટા પુરુષ હોય બધાય રાજી થાય, એની પર સહજ રીતે રાજી થાય. એક એવો શાસ્ત્રનો ક્રમ છે, પ્રેક્ટિકલ પણ એવું દેખાય છે, મોટા મોટાના જીવનમાં પણ એવા દર્શન થાય છે, શાસ્ત્રમાં પણ એવું જ મળે છે, માટે એમ કરવું પડે. એવા સંત જમે જમ્યા શ્યામ, જમ્યા સહુ દેવતા, જમ્યા સર્વે લોક સર્વે ધામ, સહુ થયા તૃપ્તતા. એવા સંત જ્યારે જમે ત્યારે ભગવાન સ્વયં જમી લીધું, એવા સાધુને જમાડ્યા એટલે ભગવાનને જમાડ્યા, બરાબર ફળ છે. એવા સાધુને જમાડ્યા એટલે એમ કે છે કે બધાય ધામ અને બધાય ધામના મુક્તોને તૃપ્તતા થઈ ગઈ, બધાનો ઓળકાર આવી જાય. બોલો, એને ઓળકાર આવે એટલે બધાનો ઓળકાર આવ્યો, આવું નિષ્કુળન સ્વામી લખે છે. એવા સંતને પૂજીને પટ પ્રીતે સુપહેરાવ્યા, તેને ઢાંક્યા સહુના ઘટ ભલા મન ભાવ્યા. આવા સાધુ છે, એને કપડાં જેને પહેરાવ્યા એને આખાય બ્રહ્માંડના ને બ્રહ્માંડથી પર ધામો છે તમામ મુક્તોને કપડાં પહેરાવ્યા, બરાબર ફળ થાય. બોલો, એકને જ કપડાં આપો બધાને પહોંચી જાય, કેટલું સારું. એટલે હવે તો એકને જ ધોતિયા ઓઢાડવાના, એવું છે. દસ સંતો હોય કે ના ભાઈ અમે ગુરુજીને ઓઢાડી દઈએ એટલે અમારે તો બધાને સસ્તામાં પતી ગયું, લો સસ્તામાં પતી ગયું. આ એક મહિમા લખ્યો છે કે ભગવાનના એક મોટા પુરુષ એની જો સેવા કરી લે બધાની સેવા થઈ જાય. ગોપાળન સ્વામી ઉમરેઠમાં હતા, સ્વામીએ શ્રીભાષ્યનું પુસ્તક, સૂત્રભાષ્યનું પુસ્તક ત્યાં પૂરું કર્યું, એટલે પુસ્તક લખવાનું પૂરું થયું એટલે સ્વામીએ ત્યાં શિવલાલ શેઠ બોટાદના આવેલા હતા, એ બોટાદના શિવલાલ શેઠને કીધું, શિવલાલ આજે આ સૂત્રભાષ્યનું પુસ્તક પૂર્ણ થયું છે તો મારે એની પૂજા કરવી પડે. ત્યારે શિવલાલ શેઠ કે, સ્વામી સૂત્રભાષ્ય પુસ્તક પૂરું થયું એની પૂજા હું કરીશ અને મારા તરફથી રસોઈ. મોટો ઉત્સવ થાય ને પુસ્તક લખવાનું પૂરું થાય એટલે, એટલે સ્વામીએ ત્યાં આગળ પુસ્તક પાસે એક મહારાજની મૂર્તિ પધરાવી, કંકુ ચોખા પુષ્પ બધું જે પ્રકારે વ્યવસ્થા હશે બધું મગાવ્યું, શિવલાલ શેઠ પાસે પૂજા કરાવી પુસ્તકની. ભગવાનનું જે સ્વરૂપ હતું મૂર્તિ, એને લાલ કપડું ઓઢાડ્યું,
हार पहेराव्यो, पूजन कराव्यो। पछीथी शिवलाल शेठे बधा संतोनी पूजा करी, अर्चा करी, रसोई आपी थी એટલે બધાની પૂજા કરી। પછી જ્યારે રસોઈ થઈ રહી એટલે ગોપાળન સ્વામીએ કેશવજીવનદાસજી સ્વામીને એમ કીધું કે કેશવજીવન સમાધિ કરીને અક્ષરધામમાં જા અને ત્યાં જઈને જોઈ લે કે બધાએ મહારાજ સહિત બધા મુક્તોની પૂજા થઈ ગઈ છે। એટલે કેશવજીવનદાસજી સ્વામી અક્ષરધામમાં ગયા। અક્ષરાન સ્વામીની વાતોમાં વાત છે, ગોપાળન સ્વામીના જીવન ચરિત્રની જે વાતો આવે છે એમાં આ વાત છે। એટલે ત્યાં કેશવજીવનદાસજી સ્વામી ગયા તો અક્ષરધામની અંદર શ્રીજી મહારાજના કપાળમાં અર્ચા થયેલી, ગુલાબનો હાર જે ઉમરેઠમાં પહેરાવેલો હતો એ ગુલાબનો હાર શ્રીજી મહારાજના ગળાની અંદર અક્ષરધામમાં હતો, લાલ કપડું અહીં નાનું અમથું આટલું જ ઓઢાડ્યું હતું ઠાકોરજીને, શ્રીજી મહારાજને લાલ કલરની શાલ ત્યાં અક્ષરધામમાં ઓઢાડેલી દર્શન થયા કેશવજીવન સ્વામીને, બધાય મુક્તોના કપાળની અંદર અર્ચાઓ અને બધાયના ગળામાં હાર, જેવું શિવલાલ શેઠે ઉમરેઠમાં બેઠા બેઠા ઠાકોરજીને સંતોનું પૂજન કર્યું એ બધું જ પૂજન અક્ષરધામની અંદર એવું ને એવું પહોંચેલું કેશવજીવનદાસજી સ્વામીએ સમાધિમાં જોયું। ત્યાં મુક્તાનંદ સ્વામી પણ બેઠેલા હતા તો મુક્તાનંદ સ્વામીના કપાળમાં અર્ચા ના દેખાય અને મુક્તાનંદ સ્વામીના ગળામાં હાર ના દેખાય। એટલે કેશવજીવનદાસજી સ્વામીએ સમાધિમાંથી પરત આવીને ગોપાળન સ્વામીને કીધું, સ્વામી મહારાજના આવા દર્શન થયા, ને આ બધા મુક્તો હતા એના આવા દર્શન થયા, પણ સ્વામી એક મને ત્યાં આગળ જુદું જોવા મળ્યું કે મુક્તાનંદ સ્વામી છે એમના ગળામાં નથી હાર, એમના કપાળમાં નથી અર્ચા, એ કશું થયેલું નથી। અને ત્યારે ગોપાળન સ્વામી કે કેમ એવું થયું, તો અહીં આગળ કોઈનું પૂજન રહી ગયું હશે, ત્યાં શાંતાનંદ સ્વામી સ્નાન કરીને આવ્યા, જે મુક્તાનંદ સ્વામીના સેવક હતા, શિષ્ય હતા, એ શાંતાનંદ સ્વામી આવ્યા। મુક્તાનંદ સ્વામી એ સમયે ધામમાં જતા રહ્યા હતા, શાંતાનંદ સ્વામી આવ્યા એટલે તરત ગોપાળન સ્વામીએ કીધું કે હવે આ શાંતાનંદ સ્વામીનું પૂજન શિવલાલ બાકી રહી ગયું હતું, તમે પૂજન કરો અને એમનું પૂજન કરશો એટલે મુક્તાનંદ સ્વામી પહોંચી જશે, કારણ કે એ એમના શિષ્ય છે। શાંતાનંદ સ્વામીનું જેવું શિવલાલ શેઠે પૂજન કર્યું, અર્ચા કરી, હાર પહેરાવ્યો, ગોપાળન સ્વામી કેશવજીવનદાસજી સ્વામીને કે ઉપડો સમાધિમાં, સમાધિમાં ગયા અને સમાધિમાં જઈને અક્ષરધામની અંદર જોયું તો મુક્તાનંદ સ્વામીનું પણ પૂજન પછી થઈ ગયું હતું। કેશવજીવનદાસજી સ્વામી કે હવે આખા અક્ષરધામની સભા એ તમામ મુક્તોનું પૂજન થયેલું છે, મહારાજનું પૂજન થયેલું છે, ગોપાળન સ્વામીએ ઉમરેઠમાં વાત કરી, ભગવાનના અર્ચા સ્વરૂપ અને ભગવાનના સંત એને જે જે વસ્તુ અર્પણ કરવામાં આવે છે એ બધી જ અક્ષરધામની અંદર મહારાજ અને મુક્તો સુધી પહોંચે છે। આ ગોપાળન સ્વામીએ પોતાના ચરિત્ર દ્વારા ઉમરેઠની અંદર આ વાત અને શિવલાલ શેઠને આવો પરચો બતાવ્યો। માટે ભગવાનના મોટા પુરુષ મળે ને ત્યાર પછી કેફમાં જીવીએ, ત્યાર પછી થાય એટલી આપણી સ્થિતિ પ્રમાણે, આપણી કેપેસિટી પ્રમાણે આપણને મહારાજ પ્રેરણા આપે એ રીતે તન મન ધનથી ભગવાનના એવા મોટા સાધુની આજ્ઞામાં રહી એની સેવા કરીએ। ગૃહસ્થ આશ્રમની અંદર રહેલા મુમુક્ષુ માત્ર માટે એટલું જ કાફી છે કોઈ મોટા સંતને શોધવા અને એવા મોટા સંતને શોધી એમાં જીવને જડી દેવો, બસ આટલું કરવા માત્રથી જ ગૃહસ્થ આશ્રમમાં કલ્યાણ સહજ રીતે થયેલું છે। પછી અખંડ મૂર્તિમાં વૃત્તિ આદિક એ તો બહુ વખત મોટા પુરુષોને સેવે ત્યારે એના ઇન્દ્રિયોને અંતઃકરણ શાંત થાય, ઇન્દ્રિયોના અંતઃકરણમાં પુરુષોત્તમનો નિવાસ થાય ત્યારે એ પુરુષોત્તમમાં ઠરીને રહેવાય, પછી જેમ પેલો બરફ થીજી જાય ને એમ મૂર્તિમાં થીજે, એ ઘણી દૂર માઇલોની વાત છે, પરંતુ કલ્યાણ કરવા માટે કોઈ મોટા સાધુ એને સેવી એમાં જીવને જોડી દેવો, એની કૃપા થકી જ ધીરે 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 એવું થવાય છે। જેને એવા સંતને કપડાં આપ્યા એને બધાને કપડાં દીધા છે એવું અહીં સ્વામી કહે છે। એવા સંત મળે મળ્યા સ્વામી, ખામી કોઈ ન રહી, એવા સાધુ મળ્યા
એટલે કોણ મળ્યું? ભગવાન મળ્યા. નિષ્કુળાન સ્વામીના ઉદ્ગાર છે. હવે આપણને એવા મોટા પુરુષ મળ્યા હોય તોય પણ જો આપણને એમ થતું હોય કે મને હજુ ભગવાન મળ્યા નથી, તો એ ભૂલ આપણી છે, ભૂલ આપણી છે. ભગવાન નથી મળ્યા એ મગજમાંથી બિલકુલ કાઢી નાખવાનું. આપણે હું બોલવાવાળો ને તમે સાંભળવાવાળા, જેને ન મળ્યા હોય એ આવી રીતે ન બોલી શકે ન સાંભળી શકે. ભગવાન આપણને મળ્યા છે. એવા મોટા છો મહારાજ જીવન જાણો છો, તે મળ્યા છો મને આજ જીવન જાણો છો. જો મહારાજ આપણને ન મળ્યા હોય તો નિષ્કુળાન સ્વામી એવું કે આ કડી 250 વર્ષ પૂર્વે ગાવા માટેની છે. એટલે 250 વર્ષ મહારાજ અંતર ધ્યાન થયા પછી અને મહારાજને જે ડાયરેક્ટ મળ્યા હોય એ સિવાયના એ આ કડી ગાવીને ગાવામાં દોષ છે. આવું સ્વામીએ ટિપ્પણી લખી હોત નીચે, પણ સ્વામીએ ગ્રંથ આપણા માટે લખ્યો છે. એવા મોટા છો મહારાજ જીવન જાણો છો, તે મળ્યા છો મને આજ. આજનો અર્થ શું થાય? આજ એટલે આજે, આજે મળ્યા જ છે, આ પળે મળ્યા છે. ભગવાન ન મળ્યા હોય તો આપણી આવી રૂઢી ક્રિયા ન હોય, મહારાજ ન મળ્યા હોય તો આવી કથાઓ ન હોય, મહારાજ ન મળ્યા હોય તો આવું લોયાધામ ન હોય, મહારાજ ન મળ્યા હોય તો આપણને ભગવાનને પામવા માટેની ઈચ્છા ના હોય. હવારમાં ઉઠીને કોને આ કથા સાંભળવી ગમે છે? ભગવાન મળ્યા છે એટલે ગમે છે. બાકી તો જગતની અંદર કેટલાય લોકો છે, પાર્ટીઓમાં ને ફરવામાં હરવામાં આમાં જ એને ઈચ્છા થાય છે. પણ ભગવાન આપણને મળ્યા છે એટલે આપણને રાત દિવસ આપણા હૃદયમાં એવી જાગૃતિ આવે છે કે મારે ભગવાનને રાજી કરી લેવા છે, ધર્મ નિયમ પાડી લેવા છે, સંત સમાગમ કરી લેવો છે. આ બધા જ સ્પંદનો ભગવાન મળવાના કારણે આવે છે. માટે સૌથી પહેલાં આપણી કસર એ ટાળવાની કે મને ભગવાન મળ્યા નથી, મળ્યા હજુ, હજુ ભગવાનને મારે મળવાનું બાકી છે. આ એક પ્રકારના વિચારને તિલાંજલિ આપીને, હા, મારે ભગવાનને પામવું છે. મળવું અને પામવું બેમાં બહુ ફેર છે. હું ઘણી વખત દ્રષ્ટાંતે આપું છું કે સફરજન આપણે જમ્યા, સફરજન મળ્યું એટલે સફરજનને પામી ગયા. અરે સફરજન મળી ગયું આપણને, પણ સફરજન આપણે જમી લઈએ એટલે હજુ સફરજન મળેલું જ છે. જમ્યા પછીથી એના જેટલા તત્વો છે એ આપણા શરીરમાં એક્સેપ્ટ થઈ જાય ત્યારે સફરજન પામ્યા કહેવાય. સમજ્યા? મિષ્ટાન જમી તો, મિષ્ટાન મળ્યું જમ્યા ત્યાં સુધી હજુ મળ્યું જ છે, પણ શેરન્યું થઈ ગયું તો મળ્યું જ, પામ્યો નથી. પણ જો એને ઘી પચી જાય, એના કોઠે કોઠામાં ઘી જતું રહે, તેને પછી હાંધા દુખે? તમને દુખે છે કંઈ? તો રોજ એક બટકું જમો, ક્યાંથી દુખે? હાંધે હાંધામાં જતું રહે. અને અમારે બધાને કોલેસ્ટ્રોલ વધી જાય છે તો અમારે પછી દુખે તમારા જેવા થઈએ ત્યારે. પણ એને બધી જગ્યાએ જતું રહે તો કશું ના થાય, યોગ્ય જગ્યાએ જાય. પણ એ પચાવવાની જો હોજરી મજબૂત હોય તો ઘી પચાવાય ને, પણ જેની હોજરીમાં તાકાત ના હોય ઘી કેમ પચાવે? તો એ ગમે એટલું મિષ્ટાન ખવડાવો તો એને મળે ખરું પણ પમાય નહીં, પમાય નહીં. એમ ભગવાન મોટા સાધુ રૂપે મળે, શાસ્ત્ર રૂપે મળે, કરચા સ્વરૂપે મળે, પણ મળ્યા પછી એ શાસ્ત્રને પામવા, એ શાસ્ત્રરૂપી ભગવાનને પામવા, એ મોટા સંતરૂપી ભગવાનને પામવા, એ અર્ચા સ્વરૂપે મળેલા ભગવાનને પામવા, એમાં નિશંક થઈ જવું, એની અંદર કોઈ પણ પ્રકારના ઉત્થાને રહિત થઈ જવું, એ એને પામ્યા કહેવાય. અને એવું પમાઈ જાય એટલે ધામનું સુખ અહીંયા આગળ અનુભવાય. જેને દેહ મૂકીને પામવા છે એ તો દેહ છતાં જ મળ્યા છે. એમને મેં અંત્યનું બીજું નથી કીધું, અત્યંત ઝીણી વાત છે, છતાં પણ સ્વામી મહારાજ કે જે એમ વર્તો હોય એને જણાય, એમ જે પ્રમાણે વર્તે એને ચોક્કસ અહીંયા આગળ એવો અનુભવ થાય. માટે મોટા સંત મળ્યા, ભગવાન સ્વયં મળ્યા છે, કોઈ ખામી એને નથી રહી એવું નિષ્કુળાન સ્વામી કહે છે. સ્વામી કે હું શીશ નામીને મસ્તક નમાવીને કહું છું કે આ વાત તે આમ જ છે, આ વાત એકદમ સાચી છે, એવું સ્વામી આ પદ 3ની અંદર આપણને સમજાવે છે. ઘનશ્યામ મહારાજની જે શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની.